नमस्कार दर्शक मित्रों, हूँ पल्लवी सेठ, न्यूज ऑफ कच्छ मां आपनू स्वागत करूँ छू। आजे 17 मे जोईए आजना समाचार। भणवानी तगस होय तो भविष्य बनी सके। भुजनी मध्यम वर्गीय मित्तल बुचियाए भुजनी इंदिराबाई सरकारी स्कूल मां भणी जुओ केवी सिद्धि हासिल करी। खास अहेवाल। भणवानी धगस होय तो कोई आर्थिक कारण आगळ आवतुं नथी, कोई कोचिंग क्लास नी जरूर होती नथी। सरकारी स्कूल मां शिक्षकों प्राइवेट स्कूलों करता मोटा भागे उच्च क्वालिफाइड होय छे अने शिक्षण कार्य मां समर्पित होय छे। आजे वात करवी छे भुजनी सरकारी गर्ल्स हाईस्कूल इंदिराबाई हाईस्कूल मां अभ्यास करती मित्तल बुचियानी। मित्तल मध्यम वर्गमां परिवारमांथी आवे छे, एक पण ट्यूशन राख्युं नथी। सतत स्कूलना शिक्षकों पासे मार्गदर्शन मेळवी धोरण 12ના सायंस प्रवाहमां 84% वधु मार्क्स तथा गुजकेटनी परीक्षामां 120માંથી 105 मार्क्स लावी मित्तले पोतानुं आगळना अभ्यास माटे भविष्य सुनिश्चित बनाव्युं छे। मित्तल बुचियाए पोताना अनुभवनी वात करी। बोर्ड में 98.89% અને ગુજકેટ માં 120માંથી 105.5 માર્ક્સ આવ્યા છે। મને જે આ સફળતા મળી છે એની પાછળ આચાર્યશ્રી અને સમસ્ત શિક્ષકગણનો, ના શાળામાં જે શિક્ષકો ભણાવે એ જ ઘરે 6-8 કલાક વાંચે અને જે ડાઉટ હોય એ પાછો બીજા દિવસે શાળામાં આવીને શિક્ષકને પૂછે। મેં ત્યાં પણ કોચિંગ લીધા વગર શાળામાં જ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ અભ્યાસ કરી અને ઘરે 6-8 કલાક વાંચી અને સફળતા મેળવી છે। મિત્તલના પિતા શ્રી અરવિંદભાઈ બુચિયાએ જણાવ્યું કે હું અરવિંદ અર્જણ બુચિયા, ભુજ, મારી દીકરી મિત્તલ અરવિંદ બુચિયા ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે, જે ધોરણ 12માં સાયન્સ ગ્રુપ બીમાં 84.61% અને ગુજકેટની પરીક્ષામાં 120 માર્ક્સમાંથી 105.5 માર્ક્સ મેળવી સ્કૂલ અને આચાર્યશ્રી તથા શિક્ષકો અને અમારા કુટુંબ તથા સમાજનું નામ રોશન કરેલ છે તે બદલ હું સ્કૂલ તથા શિક્ષક સ્ટાફનું હૃદયપૂર્વક આભાર માનું છું। મારી દીકરીએ પ્રાથમિક શિક્ષણ ભીમરાવનગર પ્રાથમિક શાળા નંબર 15માં પૂર્ણ કરી ધોરણ 9-12નું શિક્ષણ ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં પૂર્ણ કરેલ છે। પરિવારમાં તો ઘરે 8-10 કલાક રજા હોય ત્યારે 8-10 કલાક અભ્યાસ સતત ચાલુ અને જ્યારે સ્કૂલમાં જતી ત્યારે 5-6 કલાક અભ્યાસ કરતી। એ તો એની ધગસ અને મહેનતથી જ આગળ આવી શકે છે। પ્રાઇવેટમાં પણ એવું જરૂરી નથી કે પ્રાઇવેટમાં જઈને આગળ આવે, એની ધગસ અને મહેનત હોય તો એ સરકારીમાં પણ આગળ આવી શકે છે। ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય મીતાબેન ગોસ્વામીએ વાત કરી અને જણાવ્યું કે સરકારી સ્કૂલોમાં સારું શિક્ષણ અપાય છે અને વધુ ક્વોલિફિકેશનવાળો સ્ટાફ હોય છે। સ્કૂલમાં ભણે તો કોચિંગની કોઈ જરૂરિયાત હોતી નથી તે વાલીઓએ સમજી જાગૃતિ બતાવવી જોઈએ। મીતાબેને વાત કરતાં કહ્યું કે મારું નામ મીતાબેન કે ગોસ્વામી છે અને હું ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની પ્રિન્સિપલ છું। અમારી શાળાની વિદ્યાર્થીની બુચિયા મિત્તલ અરવિંદભાઈ, જેને બોર્ડમાં 84.6% અને પર્સન્ટાઇલ એનું 98.89 છે, એ ટુ ગ્રેડ છે અને ગુજકેટમાં એને 120 માર્ક્સમાંથી 105.5 માર્ક્સ આવ્યા છે અને એ પૂરેપૂરી સરકારી સ્કૂલ અમારી છે એનામાં સાધન સંપન્ન અમારી લેબ છે અને મિત્તલ ક્યાંય પણ પ્રાઇવેટ કોચિંગ વગર અમારી શાળાના શિક્ષકો દ્વારા મેળવેલ શિક્ષણ દ્વારા અને પોતાની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શન દ્વારા એણે આ સ્કોર કરેલ છે। વાલીઓમાં હોય છે કે પ્રાઇવેટ કોચિંગ કરે તો જ વધુ માર્ક્સ લઈ શકે, પણ વાલીઓને હું એ નિવેદન કરું છું અથવા વિનંતી કરું છું કે જો સરકારી શાળામાં ભણતી આ છોકરી મુચિયા મિત્તલ, જે એક મધ્યમ વર્ગમાંથી આવે છે અને એક પણ ટ્યુશન લીધા વિના એ સરકારી શાળામાં જ ભણી અને આટલો મોટો એની સિદ્ધિ મેળવી છે। અમારી શાળામાં હાઈ મેરિટવાળા શિક્ષકો પણ છે અને પૂરેપૂરી સાધન સંપન્ન સરકારી સ્કૂલમાં અમારી આની લેબ પણ છે સાયન્સની, તો વાલીઓને અને એક પણ જાતની કોઈ પણ ફી પણ લેવામાં આવતી નથી, એટલે વાલીઓ છે એ જો સરકારી શાળામાં ભણાવશે તો ખરેખર એ લોકોના બાળકોને સારું શિક્ષણ અને સુવિધાસભર જે છે એનો લાભ પણ મળશે। સરકારી અને પ્રાઇવેટ સ્કૂલની તુલના કરવામાં આવે તો સરકારી સ્કૂલમાં હાઈ ક્વોલિફાઈડ શિક્ષકો હોય છે અને ઉચ્ચ મેરિટવાળા હોય છે, પણ વાલીઓના અથવા તો પેરેન્ટ્સના મનમાં એમ હોય છે કે સરકારી શાળા, પણ સરકારી શાળામાં ખૂબ જ સારું શિક્ષણ હોય છે અને એનું ઉદાહરણ આ બુચિયા મિત્તલ પણ છે। ગયા વર્ષે અમારી અંજલિ છે છોકરી, એ પણ ગુજકેટમાં બહુ સારું રિઝલ્ટ લઈ આવી હતી।
એ રીતે એક મધ્યમ વર્ગીય વિદ્યાર્થિનીએ સરકારી સ્કૂલમાં સારી રીતે અભ્યાસ કરી સ્કૂલની ખૂબ જ સજ્જ લેબોરેટરીનો લાભ લઈ પોતાનો કેરિયર માટે અભ્યાસ કરી અને ભવિષ્ય સુનિશ્ચિત બનાવ્યું છે। દર્શક મિત્રો આ હતા આજના સમાચાર, આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો।